વડોદરા શહેર સ્માર્ટ સિટી બનશે કે નહીં તે તો આવનાર સમય જ બતાવશે, પરંતુ હાલમાં જે સ્માર્ટ સિટીના જે સ્માર્ટ કામો છે જેને લઈને જે કચરો નાખવામાં આવ્યો છે તો ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને ગંદકીની વચ્ચે લોકો અસહ્ય ત્રાસ ભોગવી રહ્યા છે. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલ અજબડી મિલ પાસે ખુલ્લી જગ્યામાં ખુલ્લામાં કચરો નાખવામાં આવે છે. અહીંયા નાગરિકો દ્વારા ખુલ્લી જગ્યામાં અલગ અલગ પ્રકારનો કચરો નંખાય છે. આ કચરો ખુલ્લામાં આપતો હોવાથી અસહ્ય દુર્ગંધ ફેલાઈ જોવાતી જોવા મળી રહી છે. આ વિસ્તારમાં કચરાના કારણે ગાયો, રખડતા જાનવરો, કૂતરાનો ત્રાસ પણ વધી ગયો છે. બીજી બાજુ જોવા જઈએ તો હાલમાં ચોમાસું હોય જે પાણી આવવાના કારણે ગંદકીનું સામ્રાજ્ય પણ જોવા મળી રહ્યું છે, એટલે કે નાગરિકોને ડબલ ત્રાસ સહન કરવો પડે છે. હાલ વડોદરા શહેરમાં ચિકનગુનિયા, ડેંગ્યુ, ઝાડા, ઉલટીના કેસમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. અને હવે જો આવનાર કોરોનાની ત્રીજી લહેરની પણ ચર્ચા છે ત્યારે અહીંના રોડ રસ્તાઓ ખરાબ છે, તેમજ અહીંયા આવેલી શાળાઓ પણ છે, સ્મશાન ગૃહ પણ છે, કબ્રસ્તાન પણ છે, છતાં પણ અહીંયા રસ્તા વચ્ચે જ ખુલ્લી જગ્યામાં કચરો નાખવામાં આવે છે, જેને લઈને નગરજનો જે અવર જવર કરતા હોય છે ત્યારે ખુલ્લી જગ્યામાં કચરાને લઈને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકા બાજુ ત્રણ બાજુ દિવાલ બનાવી નાગરિકો અંદર કચરો નાખે અને ત્યારબાદ વડોદરા મહાનગરપાલિકા દ્વારા કચરો લેવામાં આવે તો હાલમાં જે ગંદકી ફેલાય છે તે ત્રાસથી દૂર થાય તેવી માંગ પણ કરવામાં આવી છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે ખુલ્લામાં કચરો નાખવામાં આવે છે તેને ત્રણ બાજુથી બંધ કરી દેવામાં આવે અને બાદમાં કચરો ઉઠાવી લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે નગરપાલિકાના તમામ સત્તાધારીઓને વિનંતી કરવામાં આવી છે કે અજબડી મિલ પાસે આવેલા કચરા જે ખુલ્લામાં નાખવામાં આવે છે તેને તાત્કાલિક બંધ કરવામાં આવે અને નાગરિકોને સ્વચ્છતા અને સુવિધા આપવામાં આવે તેવી માંગ સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા કરવામાં આવી છે. પાણીગેટ વિસ્તાર એટલે કે અજબડી મિલનો આખો વિસ્તાર છે. અહીંયા જોઈ શકો છો કે પુષ્કળ પ્રમાણમાં ગંદકી છે, ઓપન સ્પોટ, ખુલ્લો સ્પોટ પડ્યો છે. અહીં ગાડી વડોદરા શહેરના જે પણ એ પાણીગેટ વિસ્તારની આજુબાજુના લોકો અહીંયા કચરો નાખી જાય છે ઓપન સ્પોટમાં, અને ખુલ્લામાં કચરો નાખવાના કારણે ગાય કૂતરાનો ત્રાસ વધી ગયો છે. સાથે અહીંયા ગંદકીના થર હોવાને કારણે ગંધાઈ રહ્યું છે, આખા વિસ્તારમાં ગંદકી થઈ રહી છે. બીજી બાજુ આ રોડ જોઈ છે, રોડ રસ્તામાં ખાડા પડી ગયા છે. સાથે સાથે અહીંયા એક સ્કૂલો પણ આવેલી છે, સ્મશાન આવેલી છે, દરગાહ પણ આવેલી છે, અને ઓપન સ્પોટ ખુલ્લો હોવાને કારણે પુષ્કળ પ્રમાણમાં ગંદકી ફેલાઈ રહી છે. સાથે કહી શકાય કે હાલમાં કોરોનાની બીજી વેવ પત્યા પછી કોરોનાની ત્રીજી વેવ આવવાની તૈયાર છે. સાથે વડોદરા શહેરમાં ચિકનગુનિયા, ડેન્ગ્યુ અનેક પ્રકારના હાલમાં રોગો થયા છે, સાથે ઝાડા ઉલટીનો વાવર છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા જે આ ઓપન સ્પોટ છે ત્યાં ક્યાંક ને ક્યાંક કામગીરી કરીને ક્યાંક ને ક્યાંક મોટી વોલ બનાવી, દિવાલ બનાવીને લોકો કચરો અંદર નાખે અને પછી કોર્પોરેશન લઈ જાય તેવું આયોજન કરે, જેથી કરીને આ વિસ્તારના નાગરિકોને આ જે ગંદકીનો અત્યારે અસહ્ય ત્રાસ વેઠવો પડે છે એ વેઠવાનું બંધ થાય. વડોદરા શહેરના મેયર સાહેબ અને ચેરમેન સાહેબને બે અજોડી વિનંતી છે કે વહેલામાં વહેલી તકે ઓપન સ્પોટ બંધ કરીને વ્યવસ્થિત રીતે જગ્યા બનાવીને લોકો કચરો એમાં નાખે અને કોર્પોરેશન લઈ જાય તેવી વ્યવસ્થા કરે તેવી અમારી માંગ છે.